આશીર્વાદ જોઈએ. ખબર પડી કે શાના માટે લાયા છીએ આપણે આપણે એક સેવા કરવાની ચકલોને પાણી પાવાનું છે. હા ચકલોને પાણી પાવાનું છે આપણો પણ જવાબદારી લેવાની છે જે બોધે ને હવારે વેલા પાણી રેડો બે ટાઈમ નક આપણે બોધીને આવતા ને પાણી ના જે ચકલો પીવા થઈ. સાચી વાત છે સાચી વાત છે. હારું તમે ઓનો બધો વાય લાયા ઓ વાય બાર બધું લાયો છું હું લઈને જ આવ્યો. હારું હેડો ઓ વાય કોને બધું અલ્યા લાયો મારો ભગવાન લાયો ગયડા ગણપણમાં ભીખ મંગાઈ. અલ્યા ભીખ નહીં માંગતા. શું કરો આ ચપડી તા ભીખ નહીં માંગતા શું કરવા તા અલ્યા વાલા ને એવા દાડા નહીં આવે તો ભીખ માંગે. વાલા તો એવા દાડા ને પર કોને વન તો આયા એ હી મંગા મોઢું અંબાની વાત કરજે. અલ્યા અલે હોમ કેનો ખાતેદાર તું ભીખ માંગવા દાને આ તો હારું કામ કરું હારું સેવાનું કામ કરું. આ ભીખ માંગી ભેગા કરો પૈસા હારું કામ કરો. અલે આ તો ચકલોને પાણી પીવાનું પરબ છે ચકલોને. હવે કદી તમારા મા બાપ ને કદી પાણી પાયા નહીં તમે ચક્કર પાણી પાવા નહીં પડ્યા હો. એ મા બાપ ના પાય તો ચકલોને પાણી પા પરબ બોધવાની છે. અલ્યા ઓમાં ચકલો પાણી પીવી તો આપણને કેટલું પુણ્ય મળે. પુણ્ય મારા તો સીધા સ્વર્ગમાં જઈએ. અલ્યા સ્વર્ગમાં જીએ કે નરકમાં જીએ આપણને કોઈ ફરક નહીં પડતો પણ જે આપણો પુણ્ય કરેલું હોય એ કોમમાં આવે આપણો. હાલે એક વાત કહું તને હા તમે ગમે ત્યારે ચકલા પાણી પાહો હમ. તમે સ્વર્ગમાં નહીં જાઓ તમે 50 નરકમાં જા તમે ગામનું કોઈ દાડો હારું કર્યું જ નહીં. તે હું હારું કર્યું હોય નવરો ઘંટા તો જ મળી જાય. અલ્યા મારા જેટલું કોઈને હારું કર્યું જ નહીં ગામમાં. હારો પણ આ દારૂડિયો હારો હારો ગામમાં. જુઠ્ઠો દારૂડિયો જુઠ્ઠો. દારૂડિયો કોઈ દાડો જુઠ્ઠું ના બોલે. ચમ તાર અને તે હું હારો કોમ કર્યો મને બતાવજે. એ ભલે મારા જેટલા હારો કામ તો તમે નહીં કર્યો તમારી જિંદગીમાં. એ ભોય દીધું આ ચમ બોલ્યો જુઠ્ઠો ખબર હે? તે હમણાં આ ડીન ડોશીને બેન નતા લડાયા લ્યા તે લડાવું મજૂરી કરતા જોરા લડાવું પછી આ ચપ્પલ ભીખ માંગવા વાળો ના આવે. અલે ભીખ નહીં માંગતો આ ચકલોન પોણી માટે પુણ્યનું કોમ હ સ્વર્ગમાં જીએ કે નરકમાં જીએ કે ઊંડા ખાડામાં જીએ એ તો અમારું ખબર ભાઈ ભીખ માંગવા જાવ ચકલમ પાણી પાવા જાવ. લેહેડ અમારી હંગાત તને બતાવીએ. હા એ તો હું આયે ચેક આયે કોણ જે આપણે વાય લાજો બધા કરીએ આપણું કામ કરે ને ના વાજે હું એ જોઉં તમે કેવા ચકલમ પાણી પો તો તમે જાતે પાણી પીવો. આ હું બેઠો હોય આ તું બોલ્યા આગળ બેરે જો કોમ કરવાનું છે. વાલા મને એક કામ ગમ્યું આ તમે ચકલમ પાણી પાણી ગમ્યું. ઓને માટે કાતો માપનો સાહેબ બીજો કાપો તમે લો. તમારે જો તને લાગે તો પાણી પી લેવાનું લડબડે વહીથી. આપણા માટે સદ્ધર શ્રદ્ધા રહેવા માટે પેલું ખાટું પાણી ખાટું પાણી લાવ હું કાપેલું તો આપણે બે ભાઈઓ તઈ નખા કરો ટુકડા. લાવ મને ફૂલ દોર કરવા દે એટલે હું અલ્યા ડાહે તું. તમારા આગળ સડકમાં ના આવું. નહીં જરૂર ઓય હેરે હેરે કઈને સાય નીકળે હેરે હેરે કરવા આબા અલ્યા હું હશું તો તમે જિંદગી જીવી આપશો ને કે આ ભીખ મારી મરી જાઓ. અરે બીજા હું કોક આરી લાવ્યો છું બાબુ. માળા ખૂબ હબળ્યું. હા માળા પેટમાં માળા લાના નહીં. ચકલો બધા માળા. ઘર કેવા ઘર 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 યાર. ચકલી ઘર. ઘર લે બંધાઈ ગયું બધું. બધે ગયો આ વાયર કોંજીભાઈ હું કહું હા મને કાલો હું માર ઘેર જઈને બોલે. આ વાયર ને આ તે લઈ જા પેલો માળો બાય લઈ જા એ પડી. હાલો પરમ એક લઈ જા કે કોક થોડું પૂંજ કરી. અરે અલે હું લઈ જાઉં હો. ઓય હાથવી લઈ જજે. થોડી નહીં લે એ મેલો કોઈ ઘણા તો બનાલે આ મગજ તો આ માળો લાવ હા માળો લાવ માળો લઈ મને માળો પડી રે. હો જા તું. અલે હમી તે કે બંકે દરરોજ પાણી વેચજે. મારા ઘરના વગર બધે બાયણા જ બધે. હા પાણી વેચજે પાહો. ઓય ઠેલે ના વેળતો ને ચકલા હુઈ જા હા ઓવા અને બ્રો બધા એક વાત કહું. આ બોધો જ છો આપણે પણ ટાઈમે પાણી રેડવા રાખજો પપ્પા. હા એ કાળજી રાખજો હા એ કોંજીભાઈ માં રાડો પો જે જોકણ બંધા એને પાણી વેચણ છે અડારી. હા હું અમારે ઘેર લઈ જઈને બોધું આગળ ઈકલ લેબડો માર મોટા લેબડો. તમે જો બચ્ચો નવા પેલા કરા કે લેબડો લે મોટો એવું અને તમે આપણે લેબડો બોધો તમે તો છોકરો રમી કર હા તે ત્યાં તો હું છોકરો પાણી વેચી કર. ઓવા અને હા, તમારા ઘર આગળ આ માળો બોધે એટલે ચકલી બી હશે પણ મારે તો શરૂઆત તમારા વાળાથી જ કરવી હોય છે જ. એટલે હવે ને યાર એ તો ભૂલી જ હારું પાણી તો હોય કે ચમ કે તમે ઘેર તો પાણી પાહો પણ જ્યાં વગડાનો ચકલો ને એવો તું પાણી પાવ પછી હું આય લેડો તો આમાં બધા ભેગાથી બધો મળો લેડો. લેડો. હા એ હું ઉપર તો મને આવજો આવ્યું. હા તમે ચલો હું આલુ લો અને આ આટલા બધા આટલા સેટ અને એટલે આટલા પાણી રેટતા ફાવે ઉપર બોધો હા. લોબા વાયર વાળું બોધો લે ટેકો કરું
ના ના લે ટેકો આલો એટલે હજી આ તો કાફી છે વાલો તારે મારો કાપી જા ચાલ ઉભા રહો, હું વાયર લેતા ચડી આવું. ગયા. ઉભા રહો, હું વાયર લેતા આવું. અલ્યા વાલાન તને આ ઓળખતા યાર નહીં. લોબો વાર ખાવ ને ઓછે ચાલશે ઓછે તે વાયર પાણી દેવું પડે તો ફાવું તો પાણી દેવાનું અલ્યા હું પાણી વેરી તો વાત લઈ આટલા આબુ તો આટલો જ પાણી એટલે ફાવું કેવું હો, હો. બીજો વાયર તો છે થોડો વાયર લેતા બીજો હા. ઓ બાપા રે કેવો હરી પીવો આટલા આવતા છે લાવ કોને લે થોડો વાયર મંગાય ભોપઈ ફાણો તો લો આટલા હેડો તો. આટલા રાખો તેમ કે આટલા પછી પાણી દેતા ને ફાવું તો ને આપણે હા તે આવી જા ને એટલા આ વાયર બહુ બધા ભેળા કરીને બંધું એવો તો ફીટ ઓન સૂટન આવ્યું યા કોને આ વાલાનું બંધેલું હોય ને, હા કદી ના છૂટા એવું છે એમ ઊંઝા નેચે ગઈ ના જાય ઓટી હમે ચડાવી દો બસ આટલું રાખો બધા ઓટી યા કમ્પ્લીટ છે યાર બતાઈ તમે ઓળખતા નહીં મને હજુ એક બાજુ ચકલા બેસી બીજી બાજુ લેજે એવું થાય ભાઈ અલે એટલું તો પાણી દેવાનું ડોલમાં લાવો કે તમે લાગુ ડબલું પડી લાયા અલ્યા ઓહા એકી દાડા પૂરી કરી દે હું લે, વેલી તો પહોંચી તમે. હા વેલું પાણી. વેલો. હેલો એ તો હા, મુરત આપણાય થાય, વાલાય પહોંચ્યું પણ. હવે પટેલ ને ત્યાં આઘાર હતા. એ પાણીનું મુહૂર્ત તમારાથી થાય ને બંધવાનું મારાથી થાય છે એ બસ હા હા હા, હા. થોડું દોઢું એ આ સાસીઓ થોડો વાળી દેજો થોડો સેવા ધર્મ વાળો એ વાલે એ પકડે બાય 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 બાય. ને આવું એટલે વાયર જીતું વજન તો સારું હતું પણ ચાલશે નો એક બાદ ચકલા ઓછો બેસી બીજી બાદ પીસી તે વાંધો નહીં, પેલી બાજુ હાલો, બીજો પેણા બંધી હતી, હાલો. લેવા આગળ બંધે બીજો હાલો લેડો ઉતરો હેઠા તને એ હા જા, ડુબા લઈ લો. ઉતારવા પડશે પેલા ના ના ભૂસકો મારતી હજી તો જવાની છે એમ ના જવાન નહીં હવે આવી ગયો હું હાલ તો કહેતા હતા હજુ જવાની છે ચડાવી જો ચડવું ચડી જાઉં ના એ તો ખાલી કહેવાનું હોય લેલા પણ બહુ ચડાવો છે જવાનીમાં એટલે કરતા આવે છે મને અલ્યા ભાઈ મારી તો વાતો ના થાય ના ના સિદ્ધપુરમાં વરિયો કરતી હતી તમારી વાતો તો લેડો આ હું ડબલું મેલતા આવું, લ્યો તા. આ ડબલું લેતા એટલે પેલા પાણી વેચી હતી હવાડા લેવડો એટલે લેબડો બધે લેવા હવે આગળ બંધી પછી આપણે ઘેર જઈ શાંતિ ખાઈએ હવે. નવાલે નવરા ઉભા હેડે વગર લો પકડો આર્યો અને મારા બેટા ઉતાવળ જબ્બર કરો તમે, હો. હંગાતે કરતા નહીં, ડબલું મેલવા જો એટલે તો મન. એ ભોપાઈ પાછા વળે હું અલ્યા હીરા લગભગ ઘેર જ લાગી બારે બાર ઉરા જતા રે તાન ઈવન વસ્તુ મળી ગયું એટલે હીરા ઘેર જ બનશે હવે ના ના ભૂસ્યા થયા લાગી હવાનો રખડી એટલા રે અમે ઘઉં વાટીને અમે પૂછ્યા નહીં થયા ઓ બધો આ વલ્લા હારો ચાલ્યો રે વલ્લભ બધો હોય બધો આટલો હા લે વાલા ચાલો અડધા રહું હવે વાલાન તમે જોઈ ગયા છો તે વાલાન કરવું જ પડશે હવે કોણી તપાઈ ના દે પેલા ડાળા બોધો એટલે ઉપર તો જાય તો પછી તમે ના ના આટલો બધો આટલા દે હા ઠંડો સોય એટલે હોય પક્ષી વધારે આવે બાધા સોય હારું હો ભાઈ પક્ષીઓને હારું ને આપણે હારું હોને લીલા લેન ને મજા છે લે હરસાદ તઈ છે કરી તો હરકું બોતો ના હે ભાગુ પક્ષી હે અલ્યા શેરાનો હાલો એટલે હરકું કરો ભાઈ એમાં પેલા જેવું થા હા અહીં હરખું કરો હા લ્યો. હા એ પટલી ડાળી ધોઈ નાખો એટલે નહીં ભાગી યાર એટલે આળો ના ભાગે વલ્લા હું ખબર અલ્યા. ભાગી દાળો ભાગવો તમાર વૃક્ષો વાવો તો તોય જો અને તમે તો યાર ભાગવાની વાતો કરો યાર ના નહીં એટલે યાર અલ્યા આખી જિંદગી તમે અમને નાળો અમે કોઈ કીધું હા બોલી રહ્યા આ તો બોલવા તો આવત છે અલ્યા આ કોમનું તો કામ એટલે કશું કહેતા નહીં તમને સેવાનું કોમ છે અહીંયા અને હમી વટીઓ મારશો પા એ પોઈ લેતા આવજો તું ભાઈ કોણ જતો તું બાજુ હાલો બાજી દોડા પટ્ટી મારો પુણે લેતા અરે આયર અરે હાડો ખાડો ફટાફટ મોડું થાય છે હજુ તો હા આયો ચાલ હાથેથી બેટા હાલો બેનો વેળો વેળો ભટાઈ લો હા, વેળો. અટલ કરો હા વેળો વેળો આજુ વેળો આજુ એ બસ હા ભરાઈ ગયું હા
હવે ચકલો મજા હોય કર ચકલોની મજા અને આપણોની જીવને શાંતિ થાય. ના ના હાચું હાચું કેમ? ચકલાન ચેક પકાય હું એટલે ચકલોની પોકાવું છે. હા લેવાડો તને હું આગળ જીવડાવું ભાઈ લઈ લેવાડો બધું આવવાનું એકાના દુબઈ. ઉતરો આપ કેડો હોય હો પણ વળતી ફિર લેતા જાઓ ના ના મેલતા દુબઈ મેલતા આપણે પણ વાળમ હવે તો હોવના ઘેર બધવાના છે કે? ના પેલા બધે નો છોકરો રમી કરી ચકલો વધારે આવી છે એટલા વિપુલ કેવું પાણી વેરી જાય આપણે અત્યારે વેરવાનું હા હેલો. જો પેલું તો બધું તમે એ તો વાળા વેરતી પણ આ જવાબદારી તમારી બોલવાની પાણી હા તો વેરી જાઉં હું આઈને અમે. તમારે દેશો બધો આપણે તો વેચતા રહેતો પા અલ્યા વેરી જાઉં મમ્મી તમે તો તમે સમજો મન યાર. એ મૂચી ના આવે આગળ બધે હો લ્યો તાન મારું બધે તો મજબૂત હો આ ઘરના આગળ જ બધું છે એટલે ચકલો સીધો હોય પાણી પી આવે આપણે ક્ષેત્રમાં તો બીજા બધે વાલો કાકર ફોટો કાકર બધા બધી આપણે ઘેર ભરાઈ દેવાનું એટલે અંદર ભરાઈ દઈએ ને પછી પાણી વેરવા દે આટલો મને એવું નહીં પોકાય મને પોકાત નહીં મને ઘર ચકલો પીવા ના દે પાણી ત્યાં પાણી વેરવા દેવું મને ભરાઈ બધું નીકળ પાણી વેરી આવે બોધેલું છે એને પાણી ફેરતો ચકલો પાણી પીવી હા એ ભરી ગયું બે તો બધી તો આપણે એક માળો ખાલી બધવાનો પડ્યો હોય તાર ચાર પેલા બધે દેવું પડશે માળો માળો બધે દેવા દે એટલે લેબડાન તો બધો અચ્છા ચકલો પાણી પીવી પાણી પીવી ઘર બનાવ્યો રમણ સીતા મોટો મારવા દે પેલા પેલા મોટા જાય નાખે પણ તો હું ઘેર આવી ને કશું વધી નહીં મારવા રમણ સીતમ જાય પેલા વધુ ને બધું જોવા જવા દે પણ તો આઈ મેં પેલો લાવે એટલે ડાયરેક્ટ બોલ લાવો એટલે તમે ભાડા ભાઈ ઉભા ના રે લે આ બોતો અહીંયા અમે તો જગ્યાએ ઉભા છીએ. તું ભરી લાવે પેલા વાળા ભાઈ આથી બચી નો એટલે વાળા ભાઈ ચલો અધાર એક પડશે ખોટું હતું સોળા તો મારું બધો પા અહીંયા અમે તો સારું જ બનશે તમે સારું નહીં બનતા. આપણો વિપુલ કઈ દેજો પા અમાર ચાલજો ભાઈ રોજ રમવા જ પાણી રેડજે કન અમે તો કેવું તમે પણ કહેજો બધું. એટલે અમે કેવું બધો છોકરા રમવા આવતા એમ કહી દે કે રેડે જાય એટલે હવે ઉતરો જીએ ઘર બાજુ આપણે લે હાલો તું ડબડી ફાન લેવા આવડે દીધું લાવા દી પડી કે મારું ઓવા લેવા તન લેડો અને આ લઈ જાવ સુભા કાકા તે ઘેર બોલ દેજો પા ઘેર ખીચડી કઢી ખાવા ના રાખતા ઓવા પાછો ખીચડી કાઢી નહીં રાખો એ વાતે તમારે ખમાર મજા થાય લેવાડો તન દાદાજી મિત્રો આ છે અમારા ગામના ગોવિંદભાઈ પ્રજાપતિ જે કુંભાર કામ કરે છે માટી કામ અને દર સાલ આવો પાણીની પરબો ફ્રીમાં આલી છે અમારા ગામમાં પણ આજ અમને એવું થયું વિડીયો બનાવી કાઢી એના માટે તમારે જો જોતો હોય તો અમારા ગામમાં રૂવામાં આવી તમે લઈ જઈ શકો છો તમને પણ ફ્રીમાં આપવામાં આવશે તેમનો નંબર અમે કોન્ટેક્ટ નંબર લખી દઉં ડિસ્ક્રિપ્શનમાં અને ઉપર લખી જાય તો મિત્રો કોન્ટેક્ટ નંબર જોઈતો હોય તો નોટ કરી લો 9724383138 અને જો આ વિડીયો સારો લાગે તો લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો આ પાનની પરબ છે ને આ છે પંખીઘર કે તમારે જોતા હોય તો જે ગોવિંદભાઈ પ્રજાપતિનો નંબર બોલે એ નંબર પર કોન્ટેક્ટ કરી તમે આવી શકો છો રૂવાઈ ગ્રામ બસ સ્ટેન્ડની બાજુમાં એમની
ઘર આવેલું છે ને ત્યાં આગળ માટીકામ કરીશું. જય માતાજી, જય દ્વારકાજી, જય શ્રી રામ. આ મારું 500 પાટણ હા